આ છોકરાનું તો શું કરવું, આખું ગામ વગડે વહી ગયું છે. એ રાજ, રાજ ઉભો થા, આ સૂરજ માથે ચડ્યો, ઉઠ. એ રાજ, રાજ ઉભો થા, ઉભો થા. એ રાજ, રાજ ઉભો થા, ખેતરે જવાનું મોડું થાય છે, ઉઠ. લક્ષ્મી, હા, રાજકુમાર હજુ પડ્યા જ છે, હજુ ઉઠ્યા નથી. ના, એ રાતે રામાપીર નું વ્યાખ્યાન જોવા ગયો તો ને, તે હું પૂરી નહીં થઈ હોય. ઓહો, તે આ રામાપીર નું વ્યાખ્યાન જોવા ગયો તો? હા. અરે હાય હાય, તમને આ ભૂલી જવાની બીમારી ક્યાંથી લાગી ગઈ? કેમ, સાંજે આપણે બધા જોડે નહોતા ગયા? એમ, આપણે તો ઉઠી ગયા. અરે આ ગામ વાળા ઉઠી ગયા, કામ ધંધે લાગી ગયા. શું કરીએ, આ તારો દેવ નો દિવેલ, આજે ઉઠવાનો છે કે દેવ ઉઠી અગિયારે છે ઉઠવાનો છે? શું કરીએ. અરે રાજ, ઉઠો બધા. રાજ, રાજ મારા ભાલુડા દીકરા, ઉઠો બધા. જો બેટા, આખો દી રખડપટ્ટી કર્યા કરે છે ને, તો અડધો દાડો પૂરો થઈ ગયો. લ્યો, ઉઠી ગયો ને મારો દીકરો. શું બાબા પૂછ્યું, હખે ઊંઘવાય દેતા નથી. શું થાય દીકરા, પણ મેં તને વચન આપ્યું હતું ને, આજે ખેતીવાડી બજારે લઈ જવાનું, એટલે તને ઉઠાડવો પડ્યો. ચાલો હું ફટાફટ રેડી થઈ જાઉં. અને બાપુ, ટ્રેક્ટર તો આજે હું જ ચલાવીશ. હા દીકરા, તું જ ચલાવજે, પણ સમયસર ખેતરે પહોંચે તો ને. એટલે? એટલે એમ કે આજે આપણે અહીંથી દોટ લગાવીશ. જે પહેલો ખેતરે પહોંચે અને ટ્રેક્ટર ઉપર બેસે, એ ટ્રેક્ટર ચલાવે અને બીજો પાણી વાળે. અરે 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 અરે, શું થયું આને? અરે આ છોકરાનું તો શું કરવું. અરે ક્યાં જાય છે? આજે તો મારા બાપુને ક્ષેત્રમાં પાણી વડાવીને જ રહે. અરે પણ બેટા, તારે ખાવા પીવાનું. એ બટા જોડે મોકલી દેજે. અરે પણ ઊભો તો રે. ચાલ ચાલ, આઈ જા આઈ જા. અરે પણ આ છોકરાનું શું કરવું. લો કરો, સાયો કરો છે ખેતરે, સાયો કરો છે, સાપરા બનાવા છે. આ હા હા, લો. ચનો સોની મોની રહેવા દેના હવે. હા, થાકી ગયો છું યાર. થાકી છે તો પછી મશીન શું હું થાય છે? હાથ પગ દુખવાના છે યાર. લાવ, તે હાથ પગ દુખ્યા, લાવ દબાઈ દો. થોડી માલિશ પણ કરી દે ને બટા. ખરા માણસો આંગળીયા બધા આખો હાથ લઈ લેશે. આવો માલિશ કરી દો, પડો આડા ખાટલામાં. આ ભાઈબંધી ખરી હો, ખેતરના કામે કરવાના, પાણી વારવાના, છાપરા બનાવી આપવાના, માલિશ કરવાની. લે આડો ઉતાર રાખો, મારે બટ્ટી જોડે જવાનું. આ આ આ
લે ગલી હુકમ કર. હવે જો મારી ઓરિજિનલ માલિશ, મારા હાથનો કમાલ, હવે જો કેવું લાગ્યું. મજા આવી? બહુ મજા આવે છે બટા. એમ તારે બટા થોડું નેચે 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 અજુ નીચે અજુ લઈ જાવ અજુ નીચે અજુ ભલે બટા. હે તારા હાથ તો છોકરી જેવા નાજુક છે બે. મારો હાથ નહીં, મારું દિલે નાજુક નાજુક છે. અલે આ તારા દિલને દબામ નાખ. અરે યાર કેવી વાત કરો છો ગાંડા જેવી. દિલને કે દબામ નાખવાનું હોય? દિલને તો દિલની રાણીને આપવાનું હોય. એક કામ કરો, હું મારું દિલ મારી રાણીને આપું અને તમારું દિલ તમારી રાણી રૂપાની ટપાલ પેટીમાં નાખો. જોજો આ બાઠીઓ. કેવું થયું ભાઈબંધ? આ બાઠીઓ નતો જો. તારો મારો મેળ પડી ગયો પ્રેમની રે.
દાદ, દોડે દોડે ખેતર વચ્ચે આ શું માંડું છે તે? તને ખેતરે કામ કરવા મોકલ્યો તો કે આવા લફડા કરવા માટે? અને છોકરી, તને તારા ખાનદાનની કુટુંબની આબરૂ પડી છે કે નહીં? અરે જરાક તો વિચાર કર, સ્ત્રી જાત છું આમ ખેતર વચ્ચે પ્રેમના ભાગ ખેલી કેટલા ખોડા ઉજાળીશ તું? તમે પણ શું છોકરાઓ છે, ભૂલ તો થઈ જાય ને? તું કશો બોલીશ નહીં, અત્યારે જાઉં છું એના ઘેર અને કહું છું એના બાપને લગામ રાખ તારી દીકરી ઉપર. રાજ, હવે તું ચિંતા ના કરીશ, માં માં ખોડિયાર સૌ સારાવાના કરશે. મારી દીકરી ખોડાની ઇજ્જત વધારનારી માં છે, નહીં કે લાછણ લગાડનારી. એમ જા અને તેને પૂછ, ખેતરમાં ઉભા મોલની વચ્ચે પ્રેમના ભાગ ખેલવામાં કઈ ઇજ્જત વધારી છે ખોડાની? અરે શું વાત કરો છો ધનજીભાઈ? રૂપા, રૂપા, રૂપા! આ ધનજીભાઈ કહે છે એ વાત સાચી છે રૂપા? બોલ રૂપા, બોલ, કેમ બોલતી નથી રૂપા? ધોવી જાઓ વેલજી, તું જે ગાલ ઉપર થપ્પડ મારવા જઈ રહ્યો છું ને, એ ગાલ ઉપર મારા દીકરા નામની પીઠી ચોળાશે. જાણું છું દીકરી, બધું જાણું છું, જાણું છું તું મારા રાજને કેટલો પ્રેમ કરે છે. વેલજી, અરે કર તૈયારીઓ સગાઈની, અને પછી મારા રાજ ને રૂપાના લગ્નની શરણાઈઓ વાગશે. કેમ નહીં? કેમ બેટા ઉદાસ છે? તબિયત તો હારી છે ને? બા, અમુક સમય મને શું થઈ જાય છે અને કેમ આટલો બધો માથામાં દુખાવો થાય છે અને કેમ વારંવાર ચક્કર આવે છે? બાપુ, બાપુ તમે ડોક્ટર પાસે ગયા હતા ને, તો શું કીધું ડોક્ટરે?
હવે મારે કોનું સાંભળવું? અરે કેમ, કોણ શું કહે છે? ડોક્ટરનું કેવું છે કે તમારો દીકરો સમયસર ખાતો નથી એટલે શરીરમાં અશક્તિ આવે છે, બીપીમાં વધઘટ થાય છે એટલે ચક્કરો આવે છે. અને રૂપાના બાપનું કેવું છે, તમારો દીકરો સાવ નવરો ધૂપ છે, જલ્દીથી પરણાવી દો, માથે જવાબદારી આવશે ને એટલે બધી બીમારી જતી રહેશે. બોલો ભાઈ, હવે તમારું શું કહેવું છે? સગાઈનું મુહૂર્ત કઢાવું? હા, જોયું જોયું, પરણાવવાની વાત આવી, કેવું મલક્યો. હા, રૂપલીનો બાપ સાચું જ કહેતો હતો, હવે તમે જડ જાઓ ને મુહૂર્ત પાકું કરતા આવો. હા, અમારા દીકરાને પૈણ ચડ્યું છે, પૈણ. ઓ મારી બા, સાચું કહું છું મારા દિલની ઓ રાણી, ભૂલી ના જવાય સાચા પ્રેમી એ જ કેવા. મારા નામ રે
ત્યાં થઈ પૂજા છે 200 રૂપિયા ડઝન સવાર સવારમાં આવ્યો તો ઠીક છે ને બેઠા છે આખું ગામ ખુદી ભર્યા. અરે રાજ, તું અહીંયા છે અને મેં તને ક્યાં ક્યાં શોધ્યો. શું કેમ કઈ બોલતો નથી? જો ને બટા, જ્યારે હોય ત્યારે છે ને એ ઉદાસ જ રહે છે. શી ખબર શું તકલીફ છે એને. રૂપા, રાજને ચિંતા થાય છે. ક્યાં કેનો ફરી ચક્કર તો નહીં આવે ને? ચક્કર બક્કર ની વાત નહીં. આ ભાઈ ને તો ભૂત વર્ગ એવું લાગે છે. આમના શરીરમાં નક્કી ભૂત આવ્યું છે. હવે તો પેલા ગામના મંદિરે તાંત્રિક આવ્યો છે, એની જોડે લઈ જવો પડશે આ ભાઈ ને અને ભૂત ભગાડવું પડશે. એ મા, મારા ભાઈ બંધુ ભૂત ભગાડ. ચાલો ચાલો ને.
તમારા આદાન કયો પ્રેમથી ઉભા થાય, ભૂત કાઢવાનું છે, લઈ લો એમને. રાજ, આપણે જઈશું ને સાથે? ચલ થાવ, હણો હણો. આ રાણીના વાલા ઉભા થઈ જા. રાજને સારું કરો, ખબર નહીં એને શું થયું છે, શું ભૂત વળગ્યું છે. મહેરબાની કરો બાબા. હેમ ક્રેમ રેમ ક્રેમ બટ સ્વાહા, મમણી જય હો, મમણી જય હો. હેમ ક્રેમ રેમ ક્રેમ બટ સ્વાહા. અરે હા, જય બાબા. હેમ ક્રેમ રેમ ક્રેમ બટ સ્વાહા. હા બાબા. હેમ ક્રેમ રેમ ક્રેમ બટ સ્વાહા. હા તમારા બંનેની સગાઈ તોડી નાખીશ. અને રાજ, આ શું? આ તારો હુલિયો જો. આ તારા ઉપર ગુલાલ, આ તારો કદરૂપો ચહેરો આખો લાગી રહ્યો છે. અલા કોમો કઈ જોશે ને તો મારા ને ધનજીભાઈના ઉપર હસે અને અમારી આબરૂના ધજાગરા ઉડી જશે. હવે તું એક કામ કર, અહીંથી સીધો વાળંદના તઈ જા, અને હા, ઉલ્યો હરકો કરાઈને જજે, સમજ્યો? ચાલ. પણ બાપુ, રાજને આવ્યો હતો, પણ મને આવું કઈ જ લાગતું નથી. આસયનો ઘાવ છે રાજભાઈ. શિવા કાકા, આ નાનપણમાં પડી ગયો તો ને, એનું નિશાન છે. અલા ભાઈ, પડી જવાથી પડેલાનું ઘા નથી, આ ગોળીનું નિશાન છે. અને હું આર્મીમાં છું, મને આવા નિશાનની બહુ ખબર હોય છે. રાજ બેટા, શું થયું, કેમ ઉદાસ છે? બા, મારા શરીરમાં કોઈ રોગ નથી. હરું ફરું છું, ખેતીવાડી સંભાળું છું, તો વારંવાર મારા મગજમાં દુખાવો થવાનું કારણ શું? અરે બેટા, એ તો તમે આટ આટલા તડકામાં ફરો છો અને બ્લડ પ્રેશર વધ ઘટ થાય એના લીધે એવું થતું હોય. પણ બા, હું ક્યાંય પડ્યો હોય, વાગ્યું હોય એવું પણ મને યાદ નથી, કે નથી કોઈ આઘાત લાગ્યો, તો આ બધું થવાનું કારણ શું? ચિત્ર વિચિત્ર દ્રશ્યો દેખાય છે, ક્યાંક કોઈનું ખૂન થતું હોય એવું લાગ્યા કરે છે, અને અને મારા પર કોઈ હુમલો કરતું એવું લાગ્યા કરે છે. અરે મારા દીકરા, આ બધો તારો ખોટો વહેમ છે. ખરેખર દીકરા, તને કશું જ નથી થયું. તો પછી આ નિશાન શાનું છે બાપુજી? અરે દીકરા, એમાં એવું થયું ને, તું નાનો હતો ને, રમતા રમતા પડી ગયો, ખૂબ વાગ્યું તું તને, ઊંડો ઘા થયો હતો, હવે ઘા તો રૂજાઈ ગયો,
એના નિશાન તારા ચહેરા પર રહી ગયા. ના બાપુજી, આ પડી જવાથી વાગવાનું નિશાન નથી, બંદૂકની ગોળીનું નિશાન છે. આની તને કઈ રીતે ખબર પડી? વાણનની દુકાને બેઠો હતો ને, ત્યાં આર્મીના ઓફિસર આવ્યા અને એમણે જ જોઈને કહ્યું કે આ બંદૂકની ગોળીનું નિશાન છે. આર્મી વાળાને? અરે દીકરા, આ આર્મી વાળા છે ને, એમને દિવસ રાત બંદૂકના ભડાકા સંભળાયા કરતા હોય છે. ખરેખર દીકરા, તને કશું જ નથી થયું. લો હેડો, હવે તૈયાર થયા હોય ને તો જઈએ. હવે ગામમાં ભાષણ ચાલુ થઈ ગયું હશે. અને દીકરા રાજ, તું પણ અમારી સાથે જ ચાલ. બધાની વચ્ચે રહીશ ને તો આવા વિચારો પણ નહીં આવે. હા હેડો, બાકીનું કામ હું આવીને પરવારી. દીકરા રાજ, તું આમ ખોટા વિચારો શા માટે કરે છે? અરે શું કરવા દુખી થાય છે? હાલ હાલ મારા દીકરા, મૂળમાં આવી જ હાલ હાલો હાલ હાલ. આપણા ગામના આ બધા લોકોને મારે એ જ કહેવું કે ગામને સ્વચ્છ રાખો. અને રાજ, આ તારા અને મારા પ્રેમની નિશાની છે, આને હંમેશા તારા ગળામાં પહેરી રાખજે. અને જોજે હું ક્યારે બી તારી પાસેથી આને દૂર ના કરતો. ગોળી પણ નથી છોડી. કોણ છે આ ભાઈ? ઇન્સ્પેક્ટર સાહેબ, પકડી લો આને અને કાઢી મૂકો. સરપંચ સાહેબ, રાજ બેટા, અહીંયા કોઈનું ખૂન નથી થયું. આ બધા તારા ખાલી મગજના વ્યમ છે. ચાલ ઘેર ચાલ. મારી સામે કોઈનું ખૂન થતું દેખાય છે અને પેલા લોકો કોઈને ગોળીઓ મારતા હતા. અરે ઓહો, બંદૂકની ગોળી, બંદૂકની ગોળી! અરે ક્યાં સુધી આ રીતે વિચારે કરીશ? અને આ રીતે વિચાર કરીશ ને તો માંદો પડી જઈશ. બાપુ, હું સાચું કહું છું. બા, હું સાચું કહું છું, મારા પર વિશ્વાસ કર. મને કોઈનું ખૂન થતું દેખાય છે. ઓફ, તારા સંગ. બસ બંધ કર હવે. કેટલી વાર તને સમજાયું કે આ બધા ખોટા વહેમ છે? કઈ સમજતો કેમ નથી તું? શાંત થા ધનજી, શાંત થા. એ નથી સમજતો, તું તો સમજે છે ને કે તારા છોકરાની માનસિક પરિસ્થિતિ શું છે. શાંત થા ધનજી, શાંત. અરે ક્યાંથી શાંત થવું વેલજી? દીકરો છે મારો, આ લાગણી છે મને, એટલે ચિંતા થાય છે મને એની. હું સમજુ છું, પણ અત્યારે એને હોસ્પિટલ લઈ જવો જોઈએ. ચાલ ચાલ ચાલ. અરે ચાલ ઉભા થા. ચાલો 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 ચાલ.
બટી, આ બટો ક્યાં ગયો છે? દેખાતો નથી. બટો રાજભાઈ માટે ભગવાનને પ્રાર્થના કરવા ગયો છે. હે ભાતીજી મહારાજ, મારા ભેરુરાજને હાજો કરી દેજો. એને દવાખાને લઈ ગયા છે. બધા ચિંતા કરે છે ઘરના, ખબર નહીં શું થયું છે. હે ભગવાન, એને જે તકલીફ થઈ હોય, જે રોગ થયો હોય, હે ભાગવેલના ભાતીજી મહારાજ, મારા ભેરુને હાજા કરી દેજો. જય ભાતીજી મહારાજ. કોઈ ગુંડો મારા ઉપર હુમલો કરવા આવેલો, ભગાડી મૂક્યો સાલાને. રાજ, તને કોઈના પર શંકા કે વેમ છે? એવી તો કોઈની મારી સાથે દુશ્મની નથી કે કોઈ મને મારવા આવે. અચ્છા દીકરા, પણ હવે સાવધાન રહેજે, જરાક ચેતતો રહેજે. હા હા વેલી, હા બોલ. હવે ક્યારે જાન લઈને આવીએ? ગોઠવી દઈએ આગલી પૂનમે. બાટલી તોડી રે હો રા.
રાતે મધરો પીધો રે હો રાત, પછી પોન સાજણ ને પીધો રે મારી સાજણ ને કીધો રે રે હો રા. વિફરે તો વાઘ ઠાકોર મર્દ મુસાળા, ઠાકોર પાસા ના પડે ઠાકોર કોઈ થી ના ડરે, ઠાકોર પાસા ના પડે ઠાકોર કોઈ થી ના ડરે, ઠાકોર મારી ને મરે ઠાકોર વટવાળા. પાસા ના પડે ઠાકોર કોઈ થી ના ડરે, ઠાકોર પાસા ના પડે ઠાકોર કોઈ થી ના ડરે, ઠાકોર મારી ને મરે ઠાકોર મર્દ મુસાળા. અરે તારી રામગાનું અત્રું બધું ગાયું પણ ટીમલી તો ગાઈ જ નહીં. અરે હા ભાઈ હા, અરે હાલો ટીમલી રમીએ. ગો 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 ગો
રાજ દીકરા કોણ હતા આ લોકો? શા માટે એ લોકો તને મારી નાખવા માંગતા? બા બાપુજી, એ જ તો તમને પૂછવું છે કે મને વારંવાર કેમ ખૂન થવાના દ્રશ્યો દેખાય છે, ખબર નહીં શું છે, આ ગુંડાઓ કેમ મારા ઉપર વારંવાર મારી નાખવા માટે હુમલો કરે છે, અને મારા ચહેરા ઉપર આ ગોળીનું નિશાન ક્યાંથી આવ્યું? તમે બધા કાંઈ છુપાવો છો બા, તને બાપુજી ના સમજે, તું મને સાચે સાચું બતાવ કે હું કોણ છું. સાચું કહું રાજ, તું અમારું સંતાન નથી. રાજ દીકરા, લક્ષ્મીની વાત સાચી છે. ત્રણેક વર્ષ પહેલા તું અમને શહેરમાંથી રસ્તા ઉપરથી મળ્યો હતો, ગોળી વાગી હતી તને, ખૂબ ઘાયલ હતો તું. તારી આ હાલત જોઈ લક્ષ્મીને દયા આવી તારી, અમે તને દવાખાનામાં લઈ ગયા. તારી દવા કરાવી દીકરા, ખૂબ સારવાર કરી તારી, અને અંતે તું સાજો થયો દીકરા. તું સાજો તો થયો, પણ તારી યાદશક્તિ ગુમાવી બેઠો હતો. માનમાં આવ્યા પછી તે લક્ષ્મીને જોઈ અને માં કહીને બોલાવી. વર્ષોથી બાળકની ઝંખના કરતી લક્ષ્મીમાં રહેલું માતૃત્વ જાગી ઉઠ્યું. એણે તો તને દીકરો માની લીધો હતો. હા દીકરા, અમારે પોતાનું તો કોઈ સંતાન નથી, અમારા ઘરે પગલીનો પાર્ટનર આવે એમ નથી દીકરા, અને એણે તને દીકરો માની લીધો, અને આમે તારી હાલત સારી નથી, યાદશક્તિ ગુમાવી બેઠો હતો, એટલે અમે તને દીકરો બનાવી અમારે ઘેર લઈ આવ્યા. દીકરા, કુદરતે તારી સાથે કેટલી ક્રૂર મજાક કરી છે, ને અમને તો સાચા અર્થમાં દીકરો મળ્યો છે. અરે અમે જ તારા મા બાપ છીએ, અને હવે ડર ને જિંદગી વિશે કોઈ વિચાર ના કરીશ, આપણે સૌ સુખેથી રહીશું, અને હવે તો તારા લગ્ન પણ થવાના છે, આપણે બધા સાથે હસી ખુશીથી રહીશું. ના બા, પણ મારા અસલી મા બાપ કોણ છે? એવું તો શું બન્યું હતું? સાથે છે, તું શહેર જા અને તારા અસલી મા બાપને તું શોધી આવ, પણ જોજે હું ત્યાં જઈને તું આ રૂપાને ભૂલી ના જતો. બધી તપાસ કરીને શહેરમાંથી પાછો આવીને આખી જિંદગી તમારી સેવા હું જીવનભર કરીશ. પણ બા બાપુજી, મને એટલું કહો કે હું તમને શહેરમાંથી કઈ જગ્યાએથી મળ્યો હતો, અને એ જગ્યાએ હું જઈને તપાસ કરું અને મારા અસલી મા બાપના વાવડ મળે.
ને? રૂપા, મારો શ્વાસ ચાલે છે ત્યાં સુધી મારા શ્વાસોશ્વાસમાં તને યાદ કરતો રહીશ, એવું વચન આપીને જાઉં છું. પણ રાજ, ગોંડનમાં જઈને કંઈક એવું બને કે તને તારું શહેરનું જીવન યાદ આવી જાય, અને એ શહેરના જીવનમાં કદાચ કોઈ તારી પ્રેમિકા હોય અને એ તને મળે તો? રૂપા, હું ગોંડલમાં મારા માતા પિતાની ભાળ કાઢવા જાઉં છું, નહીં કે કોઈ છોકરીને શોધવા. બહારગામ જતા લાગો છો? હા મહારાજ, શહેરમાં એક અગત્યનું કામ છે એટલે ત્યાં જાઉં છું. વાહ, હું પણ શહેરમાં જ જાઉં છું. તારી ઈચ્છા હોય તો બેસી જા મારી ગાડીમાં, હું તને શહેર સુધી લઈ જઈશ. મારે તો ઠેઠ સુધીનો સંગાત મળી ગયો, ચાલ હું જાઉં. પણ જ્યાં સુધી હું ના આવું ને ત્યાં સુધી બા બાપુજીની સંભાળ રાખજે. એમની ફિકર તું મારા પર છોડી દેજે, અને તું ત્યાં સંભાળીને રહેજે. અને હા, નિયમિત રીતે મને ફોન કરતો રહેજે. ફિકર મત કરના, શહેર મેં રાજકો કોઈ તકલીફ નહીં હોગી, બેસી જાઓ ગાડી. શહેરની શરૂઆત થાય છે અને તારી મંજિલ મેળવવાનો પ્રયાસ પણ શરૂ થાય છે. માં કહેતી હતી કે અહીંયા કોઈ મંદિરે દર્શન કરવા ગઈ હતી અને પાછા ફરતા એને હું ઘાયલ હાલતમાં મળ્યો હતો. બેટે, મંદિર તો યહાં પર બહોત હૈ, મેને તુમ્હે યહાં તક પહોંચા દિયા, આગે કા કામ તુમ્હે કરના હૈ, ઓર અગર મેરા કુછ કામ પડે તો કિનારી કા આશ્રમ પૂછતે હુએ આ જાના. શિકાર આવી ગયો છે. આ તો પહેલો જ લાગે છે. બચાવ બચાવ બચાવ.
ભગવાન તમારા બારણે મોટી આશા લઈને આવ્યો છું અને તમારા દરવાજેથી કોઈ નિરાશ થઈને જતું નથી. મારી યાદદાસ્ત પાછી આવી જાય એવો ચમત્કાર કરી દો ભગવાન. વાહ ભાઈ, નવું નવું બાઇક. હા, અરે આ તો ભાઈબંધની છે. કાજલ, તારી લાઇબ્રેરીનું આઈ કાર્ડ લઈ લીધું? ના, હજુ નથી આવ્યું. તો ચાલ લેતા આવીએ, લાઇબ્રેરીની ઓફિસે આઈ કાર્ડ આપે છે. હા હા, ચાલ ભાઈ. કાજલ, મેં ફોર્મ નથી ભર્યું અને આઈ કાર્ડ તારે લેવાનું છે, તો તમે લોકો જાઓ. ઓકે ભાઈ, ચાલ. હા ચાલો. સોરી. માફી માંગ્યા પછી સજા ના હોય. તું કોલેજમાં ભણવા આવે છે કે છોકરીઓને ફૂલ મારવા? ફૂલ? આ પીરિયડ પતી જવા દે, જોઈ લઈશ તને. જોઈ લેજે, પણ જોવાનો દ્રષ્ટિકોણ પ્રેમ ભર્યો ના હોય, નહીતર જિંદગીભર મને નહીં ભૂલી શકો. શું થયું રિયા, કેમ આટલા બધા ગુસ્સામાં છે તું? અરે યાર, બારે ચલ, રહેવા દેને તું. સ્ટુડન્ટ સ્ટેન્ડ અપ. ગુડ મોર્નિંગ સર. સિટ ડાઉન. ગુડ મોર્નિંગ ડિયર એન્ડ ડાર્લિંગ. આજે તો મારે તમારો લેવાનો છે. અત્યારે તમારે નથી લેવાનું, અત્યારે તો મારે અહીંયા લેવાનું છે. તમારે તો બાજુના રૂમમાં લેવાનું છે. ઓ સોરી, હું સમજી, મારે અહીંયા લેવાનું છે. મારે તો ઇંગ્લિશનું લેવાનું છે, તમારે તો ગુજરાતીનું લેવાનું છે. પણ સર, તમે શું લેશો? પીરિયડ, ઇડિયટ, નોટી ક્રિશ્ચિયન. બસ દેસાઈ, વાત ફાઇનલ થઈ ગઈ. આરકે, આરકે નામ છે મારું, રામજી ગાના. એન્ડ લિસન, ધેર ઇઝ નો સેન્ટિમેન્ટલ ઇન બિઝનેસ. યસ, ધંધો ધંધો છે, અને એમાં પણ કોઈને પૈસે ટકે ચીરી નાખવું એ તો કામ છે આપણું. આવો દીકરા, આવો. મારો બેટો કોલેજથી આવી ગયો. ડેડી,
એ બેટા, કેમ આજે અપસેટ દેખાય છે? અગ્રુ લેક્ચર એટેન્ડ કર્યું છે કે શું કોલેજમાં? ના ડેડી, અરે આજ તો પ્રોફેસર જોબનની ક્લાસમાં ખરેખર ખૂબ મજા આવી. ઓકે, બટ તારો ચહેરો મૂડલેસ દેખાય છે બેટા. એક્ચ્યુઅલી ડેડી, શું થયું, આજે મારી કોલેજનો એક છોકરો મારા હાથનો માર ખાતા રહી ગયો, એટલે અપસેટ છું. જો દીકરા, જીવનમાં કોઈ કામ અધૂરું નહીં છોડવાનું. કોઈને લાફો મારવાનો હોય કે જાનથી મારી નાખવાનો હોય તો અર્કે શેટની દીકરી છું, અને કાલે સવારે કોલેજ જઈને પહેલાં અધૂરું કામ પૂરું કરજે. તારાથી પૂરું ના થાય ને તો મને ફોન કરજે. પાંચ મિનિટમાં, પાંચ જ મિનિટમાં તારા હાથે કામ પૂર્ણ કરાવીશ. ઓકે? ઓ ડેડી, યુ આર ગ્રેટ, યુ આર ગ્રેટ. ઓકે બચ્ચા, મી આઈ વોન્ટ ટુ ગો, ઓફિસ જવાનું મોડું થાય છે. લવ યુ બેટા, ટેક કેર. ઓકે પાપા, બાય. આજે તો એક છોકરીએ મૂડ ખરાબ કરી નાખ્યો. આવી ગયા મારા દીકરાઓ? મમ્મી, બોલ. આખો દિવસ કામકામ જ કર્યા કરીશ કે આરામ પણ કરીશ? અરે મારા વાલા, આ તો ઘરનું કામ છે, અને ઘરનું કામ કઈ માને કરવું ના ગમે. સારું, ચાલ હવે અંદર જઈને હાથ પગ મોઢું ધોઈ લે, જા. ઓકે મમ્મી. જા હવે. આ તારો ભાઈ પણ છે ને, એનું બસ ચાલે ને તો મને કઈ પણ કામ કરવા ના દે. મમ્મી, જો પપ્પા આવ્યા. હા, આવો. આવી ગયા તમે, બેસો. શું લાવ્યા છો? છોકરી, આ લઈ જા બધું. હા મમ્મી. આવો બેટા, આવો. બાપુજી, આજકાલ ફેક્ટરીએથી આવતા બહુ મોડું થઈ જાય છે, નહીં? હા દીકરા, તારી વાત સાવ સાચી છે, પણ આ મોંઘવારીના સમયમાં ઘર ચલાવવાનો ખર્ચ, સમાજના નાના મોટા વ્યવહારોનો ખર્ચ, ઉપરાંત તમારા બંને ભાઈ બહેનોનો ભણાવવાનો ખર્ચ, એ પૂરું કરવા માટે કામ તો કરવું જ પડે ને. લો ભાઈ પાણી. લ્યો બાપુજી. જો, આ તારી લાડકી બેન કાજલ બી કેટલી મોટી થઈ ગઈ છે, એને લગ્ન બી લેવા પડશે. હવે આ બધા જ ખર્ચાઓને પહોંચી વળવા કામ કરવું પડશે, કમાવું પડશે, અને પૈસા બચાવવા પડશે. એના વગર છુટકારો જ નથી. એટલા માટે ફેક્ટરીમાં દિવસ પાલી, રાત પાલી, બધું કામ કરવું જ પડે ને. પણ બાપુજી, વધુ પડતું કામ કરશો ને તો તબિયત પર અસર થશે. તમે જો કહો ને તો ભણવાની સાથે સાથે હું નોકરી શોધી લઉં. ના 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 બેટા, ના, એ ના કરતો તું. તારે તો અત્યારે અભ્યાસમાં જ ધ્યાન આપવાનું છે, ભણી ગણીને આગળ જવાનું. આવી નાની નાની ફેક્ટરીમાં નાની મોટી નોકરી કરવાની કઈ જરૂર નથી. તમારા બંને ભાઈ બહેને તો ભણી ગણીને મોટા ઓફિસરની નોકરી કરવાની છે. મારી જવાબદારી મારા માથે જ રહેવાની. બસ હવે આ બાપ દીકરાની વાતો પૂરી થઈ હોય તો જમવાનું શરૂ કરીએ. ચાલો. ચાલો. તમે બધા પાર્કિંગમાં પાર્ક કરેલી ગાડીઓ પાછળ સંતાઈ જાઓ, અંદર એકલો હું જઈશ, અને અંદર ગમે તેટલું ફાયરિંગનો અવાજ આવે તમારે અંદર આવવાનું નથી. બીજી વાત, અંદરથી જે બહાર આવે એને જીવતો પકડવાનો છે. કઈ રીતે? જીવતો. ઓકે, સમજી ગયા? ચાલો તમે બધા પોઝિશન લઈ લો.
ખબરદાર, જો કોઈ ભાગવાની કોશિશ કરી છે તો બધા પોતપોતાની ખુરશી ઉપર બેસી જાઓ. આતંકવાદીઓને હત્યાએ સપ્લાયર કરનારા નકલી દવાઓ વેચનારા, વાહ, શું બિઝનેસ ડેવલપ કર્યો છે મિત્રો? તમારા ચહેરા ઉપરથી પરસેવલો છે. ડોન્ટ વરી, રિલેક્સ, તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. એ અમારો ત્રીજો પાર્ટનર છે મિત્રો. જે અમારી ત્રિપુટીમાં રહે છે ને, એને અમે પરસેવો પડવા દેતા નથી. અને જેને પરસેવો છૂટી જાય, એને અમે અમારી ત્રિપુટીમાં રાખતા નથી. રિઝલ્ટ શું હશે મને કઈ ખબર નથી, પણ તું તો કઈ કામ થી આપણું રિઝલ્ટ. મને તો ડર લાગતો. એક મિનિટ ઊભી રહે, ચલો ચલો જો. હા, રિયા તું તો પાસ છે. હું તો થવાની જતી તમારું જુઓ ને યાર. વાવ, બધા જ પાસ છે. વાવ, અરે આ પણ પાસ છે. હા, હાઉ ડે યુ. છોડ મારો હાથ. અગર કિસ કરવા માટે છે, થપ્પડ મારવા માટે નથી. છોડ. એક કામ કર, કિસ કરી દે મને. છોડ મને. કમ ઓન, લી મી આઈસ. કમ ઓન બેબી, કમ ઓન. મારી સનમ,
कसम। સુધીજે કહી ના શક્યો કાલ સુધી જે કહી ના શક્યો આજે મારે કેવું છે તારા દિલમાં સદાય રહેવું છે સદાય રહેવું છે
વેજીભાઈ અરે વિનોદભાઈ, શું થયું? કેમ ઉભો રાખ્યો? અમારી સાયકલમાં પંચર પડી ગયું છે અને મને 20 રૂપિયાની જરૂર છે. તમે મને આપી શકો છો? હા આપું. આ ટિફિન પકડ. હા અરે વિનોદભાઈ, મારું પાકીટ અંદર જ રહી ગયું લાગે છે. એક કામ કરો, આ ટિફિન લઈને પંચર અને ત્યાં પહોંચો, પંચર બનાવો, ત્યાં સુધી ત્યાં જ આવું છું. ઓકે હા જાઓ. અરે ભાઈ, તમે તમારા પર્સ અહીંયા જ ભૂલી ગયા. હા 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 અંદર પડ્યું હતું. તમે એકવાર ચેક કરી લો, બરોબર છે કે નહીં. અરે કિરીટભાઈ, તમારી ઈમાનદારી પર શંકા કરાય? હ ઠીક છે. હા આવ્યો. ઘરમાં કોણ આવ્યો છે? વોચમેનને શા માટે આટલા બધા રૂપિયા? વોચમેન ફેક્ટરીની સુરક્ષા રામ ભરોસે મૂકીને ક્યાં જતું રહેશે? ક્યાં કેવું તો નથી ને કે વોચમેન લાંચ લઈને ફેક્ટરીમાં ચોરીઓ કરાવતો હોય, કે પછી વોચમેન ખુદ ફેક્ટરીમાં ચોરી કરીને માલ આ લોકોને વેચતો હોય. અરે આવી ગયા તમે? શું વાત છે, કઈ ચિંતામાં છો? ના આ તો ફેક્ટરીમાં બહુ કામ હતું ને એટલે રોકાયો. શરીરમાં અશક્તિ જેવું લાગે છે. કઈ ચિંતા કરવાની કઈ જરૂર નથી, હું આરામ કરીશ ને, બધું જ સારું થઈ જશે. અને હવે ઉંમર બી એનું કામ તો કરે જ ને. અરે પપ્પા, આ ઉંમર હોવાને કારણે નહીં, પણ આજે તમે તમારી બીપીની ગોળી લેવાનું જ ભૂલી ગયા હતા એટલે જ આ બીપી ઘટી ગયું. આ પાણી લો અને હું તમારા માટે બીપીની ગોળી લઈ આવું છું. પપ્પા, ડોક્ટરને બોલાવી લાવું? દવાખાનું અત્યારે ખુલ્લું હશે. ના દીકરા ના, હમણાં આ ઘરના દીકરા મને ગોળી આપશે ને, હમણાં બધું સારું થઈ જશે. આલો બીપીની ગોળી. ચલ સાર, દવા પણ લઈ લીધી, હવે જમી લઈએ. હા ચલો, તમે પણ હવે થોડું જમી લો, જમશો ને તો તબિયતમાં સારું લાગશે. ના મારે જમવાની ઈચ્છા નથી, તમે લોકો જમી લો, મને ગ્લાસ દૂધ ગરમ કરીને આપી દેજો. સારું, તમે આરામ કરો. જરૂર ફેક્ટરીમાં કંઈક તો ગોલમાલ થઈ રહી છે, એ વાત સાચી. ઓ માય ગોડ, ફ્રેન્ડશિપ ડે યાર, રિયલી ઇટ્સ અમેઝિંગ. યાર હેલો, હેપી ફ્રેન્ડશિપ ડે. હેપી ફ્રેન્ડશિપ ડે. હેપી ફ્રેન્ડશિપ ડે. હાય, સેમ ટુ યુ. સોરી ફ્રેન્ડ્સ, હું કે મારો ભાઈ, અમે આર્થિક રીતે એટલા સક્ષમ નથી કે અમે પણ તમારી જેમ ફ્રેન્ડશિપ ડે ઉજવી શકીએ. અરે કાજલ, આ સંબંધોમાં સંપત્તિ નહીં, સંવેદના મહત્વની હોય છે. હેમા, મારી એટલી પણ હેસિયત નથી કે હું તને મોંઘી ઝાંઝર પહેરાવી શકું, પણ તું આ મારી મામૂલી ભેટને સ્વીકારીને મહામૂલી બનાવી દે. આ ઝાંઝર તો મારા જિંદગીની પ્રેમની પહેલી નિશાની છે. આની કિંમત તો મારે માટે અનમોલ છે. હું આને કાયમ મારા પગમાં પહેરીને રાખીશ. અને આ
આપણા પવિત્ર પ્રેમના રસ્તામાં આવતી બધી જ મુશ્કેલીઓથી આપણા પ્રેમની રક્ષા કરશે. પણ હેલો આર્કિસેટ, અભિનંદન. આપની સુપુત્રી પ્રેમની પરીક્ષામાં પાસ થઈ રહી છે. શેઠ, રામ રામ. રામ રામ પ્રેમભાઈ. અરે અત્યારે એવું તો શું કામ પડ્યું? શેઠ, ઘણા વખતથી એકની એક વાત મનમાં ખૂંચતી હતી. એવી શી વાત છે? આપણી ફેક્ટરીમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે એવું મને લાગી રહ્યું છે. અચ્છા, તમે લોકોને બરાબર જાણો છો, ઓળખો છો? ના શેઠ, ના. હું કોઈને ઓળખતો પણ નથી ને કોઈનો ચહેરો પણ નથી જોયો. પણ એક વાત જરૂર છે કે આપણી ફેક્ટરીના દરવાજા પર રોજ એક કાર આવે છે. આપણા વોચમેનને 100-100 રૂપિયાનું એક બંડલ આપીને એ કાર જતી રહેશે. ત્યારબાદ આપણો વોચમેન પણ ફેક્ટરીને રામ ભરોસે મૂકીને ક્યાંક ચાલ્યો જાય છે. પ્રેમાભાઈ, આટલી નાની વાત માટે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. અરે, આટલી મોટી મોટી ફેક્ટરીઓ જ્યારે આપણી હોય ને તો નાની નાની ચોરીઓ તો થયા કરવાની. પણ આજથી હવે તમને કામ સોંપું છું. આજથી તમારે ચાંપતી નજર રાખવાની અને ગેરપ્રવૃત્તિ કરનારા ઉપર રંગે હાથ આપણે પકડવાના છે એનું ધ્યાન રાખજો. અને એક વાતનું ધ્યાન રાખજો, આ વાતની કોઈને કાનો કાન ખબર ના પડવી જોઈએ, નહીં તો પરિવારના જીવ જોખમમાં મુકાઈ જશે. સમજી ગયા? સમજી ગયો શેઠ, સમજી ગયો. મને એવું શા માટે લાગી રહ્યું છે કે મારા શેઠ પણ આ પ્રવૃત્તિમાં જોડાયેલા છે? રામ રામ શેઠ. રામ રામ. અરે, આવી ગયો મારો દીકરો. કેવો રહ્યો આજનો કોલેજનો દિવસ? ફાઇન. પણ બેટા, તારું ઓમ વાળું લકી પેન્ડલ ક્યાં? ઓ શેઠ, ક્યાંક રસ્તામાં પડી ગયો હશે. ક્યાંક રસ્તામાં નહીં છોકરી, જેને તે દિલ દઈ દીધું છે એને હવે દોલત પણ આપવાની શરૂઆત કરી દીધી, તેમ જ ને? ડેડી, ડેડી, હવે જો તમે જાણી જ ગયા હો તો દીપના આજના સંઘર્ષના દિવસોની બદલે તેની તેની આવનારી સુખ સમૃદ્ધિવાળી કાલનો વિચાર કરીને નિર્ણય કરજો, પ્લીઝ ડેડી. અરે છોકરી, જેને બાઇકમાં પેટ્રોલ પૂરવાની હેસિયત નથી, હા, એ કારનો માલિક શું બનવાનો? ડેડી, અભ્યાસ પૂરો થતાં જ દીપની મોટી કંપનીમાં જોબ લાગવાની છે. અને પછી તો એક્સયુવી જેવી કેટલી ગાડીઓ એના આંગણે પાર્ક થયેલી હશે. આર્કર શેઠની દીકરી રિયા શેઠ એક નોકરિયાતની પત્ની બનવાના સપના જોવે છે. ડેડી, તમે એ કેમ ભૂલી જાઓ છો કે તમારા જેવા મોટા બિઝનેસમેન પણ નોકરિયાતને સર કહેતા હોય છે. શાંતિ રાખને. કયો ને બેટા, આ દિવસ રાત કાળી મજૂર કરીને પેટે પાટા બાંધીને તમને કોલેજમાં ઉચ્ચ શિક્ષણની કારકિર્દી મેળવવા માટે મોકલીએ છીએ, નહીં કે ત્યાં જઈને પ્રેમના પાઠ ભણવા માટે. બાપુજી, તમારા દીકરા ઉપર એટલો વિશ્વાસ રાખજો કે તમારા સપના સાકાર કર્યા વગર સંસાર નહીં માને. પણ દીકરા, આવા ઊંચા ખોરડાની દીકરી આવા મોંઘા ઉપકારોની ભેટ આપીને એનો સમય પસાર કરવાનું માધ્યમ નહીં બનાવતી હોય એની ખાતરી શું? માવતર તરીકેની ચિંતા તમારી સાચી છે, પણ એ વાતની ખાતરી સમય આવે ત્યારે પડશે. વિશ્વાસ રાખજે દીપ, હું મરી જઈશ પણ તારી સાથે બેવફાઈ ક્યારે નહીં કરું. રીના, હું એક ગરીબ પરિવારનો છું અને તારા ડેડી એક બિઝનેસમેન. તારા ડેડી આપણા પ્રેમનો સ્વીકાર ક્યારે નહીં કરે. અરે દીપ, તું સમજતો કેમ નથી? જો આપણા પ્રેમમાં પવિત્રતા હશે ને તો મારા ડેડી શું આખા જગતને પણ આપણા પ્રેમનો
આપણા સંબંધનો સ્વીકાર કરવો જ પડશે. પણ રીના, આ ફિલોસોફીની વાત સપનાની દુનિયામાં સારી લાગે, વાસ્તવિક જીવનમાં નહીં. એ વધુ નથી જાણતી. હું તો બસ એટલું જાણું છું કે જ્યારથી હું તેની પ્રેમ કરવા લાગી છું, તારા સિવાય મને બીજું કશું યાદ જ નથી રહેતું. ક્યુંકિ જો દિલ સે પ્યાર કરતી હૈ વો જમાને સે નહીં ડરતી ઓર મોહબ્બત કરને વાલી મોત કી ભી પરવા નહીં કરતી. તેરે બિના ટૂટ કર બિખર જાયેંગે, તુમ મિલ ગયે તો ગુલશન કી તરહ ખિલ જાયેંગે. પણ રીના, તારા ડેડી તો શું, પણ આપણા પ્રેમની આખી દુનિયા દુશ્મન બનશે ને, તો પણ તારો સાથ નહીં છોડું. સનમ તારી કસમ, હું પણ તારો સાથ ક્યારે નહીં છોડું. તો તું ખા કસમ મારી. સનમ સનમ તારી કસમ, તારી કસમ. સાચા દિલથી કરું તને પ્યાર, સાચા દિલથી કરું તને પ્યાર. જન્મો જન્મથી તારો ઇંતજાર, સાચા દિલથી કરું તને પ્યાર, સાચા દિલથી કરું તને પ્યાર. સનમ તારી કસમ, સનમ તારી કસમ, સનમ તારી કસમ, સનમ તારી કસમ. જન્મો જન્મની પહેલા પહેલા પ્રેમની, જન્મો જન્મની તારી ને મારી પ્રીત છે પુરાની. આ તો પ્રેમી પંખીડાનો પોકાર, હો સાચા દિલથી કરું તને પ્યાર, સાચા દિલથી કરું તને પ્યાર. સનમ તારી કસમ, સનમ તારી કસમ, સનમ તારી કસમ, સનમ તારી કસમ.
દી સપના તારા જોયા કરું છું. સાચા દિલથી કરું તને પ્યાર. સનમ તારી કસમ, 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 સનમ તારી કસમ. પૈસા આપવા માટે આવતો એની જ છે. આ વાતની મારા સેઠને જાણ કરવી જ પડશે. યાદવ, આ કોલેજ આપણી છે અને એને સ્વચ્છ રાખવી આપણી જવાબદારી છે. સ્વચ્છ દેશ એ મહાનતાનું પ્રતીક છે અને દેશના પ્રત્યેક નાગરિકે સ્વચ્છતા માટે સહકાર આપવો જોઈએ. સ્વચ્છતા હશે તો દેશમાં રોગચાળો ઓછો થઈ જશે અને દેશના દરેક નાગરિક સ્વસ્થ બનીને રહેશે. અને યાદવ, જો આપણે જ આ રીતે ગંદકી કરીશું તો બીજામાંને આપણામાં ફરક શું? આપણે જાગૃત તો સમાજ જાગૃત, અને સમાજ જાગૃત તો આખો દેશ જાગૃત. હા, તો જ આપણી અને આપણા દેશની પ્રગતિ થશે. સોરી, હું પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ ગયો છું. બસ સાવધ થઈને પહોંચી જજો જ્યાં સુધી પહોંચવાનું છે ત્યાં. ઇન્સ્પેક્ટર રાણાએ પોલીસ સ્ટેશનમાં વાત કરી રાખી છે અને તે છતાંય કોઈ તમને પકડે તો અમારું નામ કાફી છે છૂટી જવા માટે. અને સામે આવો ને તો ઉડાડી દેજો એને. જા. જય શ્રી કૃષ્ણ શેઠ. હા, તમે તો વ્યવહાર કરવાનું ભૂલી ગયા એટલે મારે આવતો પડે ને. એ મોતીલાલ મોરા, તમને પૈસા વગર કોઈ દિવસ ના રહેવા દઈએ અમે કોરા. કરી દો વ્યવહાર. હા, શું રૂપિયા પડ્યા? પૈસા પડે થોડા. કોણ છે ત્યાં? પકડો એને, ભાગી ના જાય. મમ્મી, શું થયું મમ્મી? હા, કેમ આમ બેઠી છે? મને કઈ નથી થયું, પણ મને તારા બાપુજીની ચિંતા થાય છે. આજે સુધી ઘરે નથી આવ્યા. અરે હા, એ ઘણા દિવસથી હું માર કરતી હતી. એ કઈક ચિંતામાં હોય ને એવું મને લાગ્યું. બૈલા, તું ફેક્ટરીએ જઈને તપાસ તો કર કે પપ્પાને કઈ વાતની ચિંતા સતાવે છે. મમ્મી, તું ચિંતા ના કરીશ, હું હમણાં જ ફેક્ટરીએ જાઉં છું અને પપ્પાને લઈને પાછો આવું છું. લે કાજે. પપ્પા! આ બાજુ, આ બાજુ. પપ્પા! હા.
મોતીકાકા શું થયું? તારા બાપુનો જીવ જોખમમાં છે, જા બચાઈ લે. પણ મોતીકાકા, બાપુ છે ક્યાં? તારા બાપુ ઘણી વખત શોર્ટકટથી રિંગ રોડ થઈને આવે છે. મમ્મી, શું થયું કાજલ? તમે આમ ચિંતામાં કેમ લાગો છો? આવી જશે. દીપના બાપુજી હજી સુધી ઘરે નથી આવ્યા. ભાઈ પણ એમને લેવા ક્યારનો ગયો છે, એ પણ હજી સુધી નથી આવ્યો. મમ્મી મમ્મી, એક મિનિટ એક મિનિટ, ઊભા થા મમ્મી. જુઓ મમ્મી, તમે જરાય ચિંતા ન કરો. હું હમણાં જાતે ફેક્ટરીએ જાઉં છું અને એ લોકોને સાથે લઈને આવું છું. અને એ લોકો નહીં હોય ત્યાં નીકળી ગયા હશે તો પણ હું તમને જાણ કરીશ. તમે પ્લીઝ રડશો નહીં, પ્લીઝ. હું હમણાં જ આવી. હા, એક મિનિટ મમ્મી, હું પણ રિયા સાથે જાઉં છું અને મારો ફોન અંદર ચાર્જિંગમાં છે. જો પપ્પાને ભાઈ આવી જાય ને તો તું મને રિયાના નંબર પર જાણ કરી દેજે. હો મમ્મી, પણ મને રિયાનો નંબર ખબર નથી. મમ્મી, મારા ફોનમાં રિયા ભાભી લખીને સેવ કરેલો છે. મમ્મી, અમે હમણાં જ આવીએ છીએ, તમે જરાય ટેન્શન ન કરતા. ચાલ કાજલ. હા, ચાલ કાજલ. દીપ, પપ્પા, દીપ, દીપ. જોની, તું ક્લબ દૂર હટ, મારાથી ભાભી.
કાજલ, આજે જીવતો ના જવો જોઈએ, મારી નાખો એને. Thank you.
सनम तारी कसम, सनम तारी कसम। आज तो छटकी नहीं सके बदमाश, આતંકવાદીઓ ને હત્યાર સપ્લાય કરનાર ટોળકીના સરદાર, તમારા જેવા દેશદ્રોહીઓના લીધે આજે દેશના લોકો થથડી રહ્યા છે. ના સાહેબ, તમે સમજો છો એવો દેશદ્રોહી કે આતંકવાદી નથી, પણ હું પોતે જ આતંકવાદી ટોળકીમાં ફસાઈ ગયેલો છું. મારી વાત સાંભળો સાહેબ, આતંકવાદીની ટોળકીમાં તમારા જ ડિપાર્ટમેન્ટનો ભ્રષ્ટ અધિકારી સામેલ છે. જો મને મારીને એ લોકોએ ફેંકી ના દીધો હોત કે મારી યાદદાસ્ત જતી ના રહી હોત, તો હું પોતે જ ઉચ્ચ અધિકારી અને સરકારને જાણ કરીને એને સજા અપાવત. તારો ઈશારો એ પીઆઈ રાણા તરફ તો નથી ને? હા સાહેબ, એ જ ગેંગનો સરદાર છે અને એ લોકોએ મારા બાપુજી અને મારા મિત્ર અને એની પ્રેમિકાને મારી નાખ્યા છે. અને સાહેબ, જે ગાંડી પાસેથી તમે મને ભાગતા જોયો હતો ને, એ ગાંડી નથી, મારી પોતાની સગી બેન છે. સાહેબ, મહેરબાની કરીને મને એક તક આપો જેથી એ અસલી ગુનેગાર પાસે પહોંચી શકું. તારી વાત સાચી છે, પણ તને એક તક આપું છું, ધ્યાનથી સાંભળ મારી વાત. આજ સાંજ પહેલા તારી બેનનો અંતિમ સંસ્કાર કરવા માટે સ્મશાન આવી જશે. કાજલ બેન, કાજલ બેન, હે કાજલ, બોલ ને બેન, બેન કાજલ, કાજલ જીવનની દરેક મુશ્કેલીમાં ઈશ્વર તમારી રક્ષા કરે, એવી તમારી અનાની બેનની પ્રાર્થના. ગાંડી. હા.
લ્યો આ તારા બીજા ભાઈઓ પણ આવી ગયા. બસ હવે કેટલી આરતી કરીશ. અને તારા આ ભાઈ હેલો રૂપા. રાજ. રૂપા મને બધું જ યાદ આવી ગયું છે. શું? અહીંયા શહેરમાં મારા પ્રેમના દુશ્મનોએ મારા મા બાપને મારી નાખ્યા છે અને મારી સાથે જીવા મરવાના કોલ દેનારી રીનાને. હલો હલો. ઓ નો, બેટરી પૂરી થઈ ગઈ અને વાત પણ અધૂરી રહી ગઈ. કોણ જાણે રૂપા આ અધૂરી વાતનો કેવો મતલબ કાઢશે. હા, એમને પોતે જ સ્વીકારી લીધું છે કે એમને બધું યાદ આવી ગયું છે. પોલીસ બંદોબસ્ત છે એટલે અત્યારે નહીં, પણ મોકો મળતા તમારા હુકમ મુજબ એને પતાવી નાખી. આવે મુને યાદ માણારા.
છે ના વિસરા પણ રુદિયો હે રુદિયો મારો રોયા કરે અરે રે મારા કાળ જ કટકા થા અરે રે મારા કાળ જ કટકા થા
તે જે સામાન મંગાવેલ છે એ બધું આની અંદર છે. વહેલો પહોંચી જજે, હું પણ ત્યાં આવું છું. આવી રહ્યો છે, આવી રહ્યો છે. ચાલો બચી ગયો લાગે. લાગે છે આપણા બધા માર્ચોને એને મારી નાખ્યા છે. બોસનો હુકમ છે, ઉઠાવી લો ગામડાથી એના પરિવારને. અને હા, વચ્ચે કોઈ પણ આવે બતાવી દો એને. તારી વાત તો સાચી છે, શહેરમાં ગયા પછી એના કોઈ સમાચાર નથી, તો ફોન પણ નથી કરતો. બા, મને તો બહુ ચિંતા થાય છે, શું થયું હશે? રૂપા, તું શું કામ ચિંતા કરે છે? અમે છીએ ને. હા બેટા, તું ચિંતા ના કરીશ, છીએ ને અમે બધા. લક્ષ્મીબેન, ધનજીભાઈ, કોઈ નવી છમિયા આવી છે કે નહીં? ડોક્ટર, અરે છમિયા એવી આવી છે ને, આપણને આપણી જવાની યાદ આવી જાય. રાણા સાહેબ, જોયું ને, ડોક્ટર રામી હરામી. ચાલો ચાલો આવો. કેમ છો કુમાર? વેલકમ વેલકમ સર. ભાઈ, આ બધું ઠીક છે, મુદ્દાની વાત તો કરો. અરે રૂપિયા તો પહોંચાડી દીધા છે, માલ ક્યારે પહોંચાડશો? આરકે, અમને તો એમ હતું કે માલ પહોંચી જશે. તમારો માલ સમયસર પહોંચી જશે મિસ્ટર કુમાર. રાજેશ કુમાર, તમે ચિંતા ના કરશો. અરે અત્યારે આપણે જલસો સરસ મજાનો રાખ્યો છે, જલસો વાણો, આવો આવો. I'm
છોડી દો આને, આ રાણા નો શિકાર છોડી દો. ઝડપી પાડ્યા, પણ એમના માણસો મારા ઉપર હુમલો કર્યો અને મેં 100 બચાવમાં એમનું એન્કાઉન્ટર કરી નાખ્યું. આ લોકોના ઘેર તપાસ કરવા જઈએ, ક્યાંક ના ક્યાંક મુદ્દામાળ મળી જશે. આ બધાની લાશોને પોસ્ટમોર્ટમમાં મોકલી આપો. ચાલો
ચેક કરો. સાહેબ, આ શું છે? મારા ઘરમાં કેમ તપાસો છો સાહેબ? તારો પતિ અને તારો છોકરો દેશદ્રોહી છે. હા સાહેબ, જોઈ લે એના કરસ્તા. તારા દીકરાએ મારી દીકરી રિયાનું ખૂન કરી નાખ્યું. નહીં નહીં. અને તારો પતિ, તારો પતિ મારી ફેક્ટરીમાંથી દારૂખાનું ચોરી ચોરીને બોમ્બ બનાવીને આતંકવાદીઓને સપ્લાય કરતો હતો. ના સાહેબ, આવું ના બને. મારો પતિ અને મારો દીકરો આવું ના કરે સાહેબ. કંઈક ભૂલ છે સાહેબ. તારો પતિ અને પેલો જેકે અને હેમા અને ના માણસો માલની હેરાફેરી કરી રહ્યા હતા. ત્યાં અમે જઈ ચડ્યા અને અમને જોઈને ભાગવાની કોશિશ કરતા ઇન્સ્પેક્ટર સાહેબની ગોળીઓના શિકાર થયા. પણ હા, તારો દીકરો ત્યાંથી ભાગી ગયો છે. બરાબર. ગોળી મારી. ચાલો રાણા. નજારો પણ કઈક અલગ છે. મારો માણસો તને મરી ગયેલો સમજી રસ્તા પર ફેંકીને જતા રહ્યા અને એ જ વખતે મંદિરે થી દર્શન કરી આવતી મારી પત્નીએ તને જોઈ. બહુ લાંબો સમય. પણ આ બધું શા માટે? શાના માટે? શાના માટે? રૂપિયા, દોલત, શહરત, નામ માટે? અરે રાત કરવું તું મારી આ દુનિયા ઉપર. પણ તારો બાપ મારા ગોરખ ધંધા વિશે જાણી ગયો હતો, મારા વિરુદ્ધ સાબિતો ભેગી કરી રહ્યો હતો. અને તારી ઓકાત શું છે કે તું મારા મિત્રની દીકરીને પ્રેમ કરે? અને હા, અને પેલી તારી સનમ મારી નાખવી પડી. હા, તને ખબર છે? ખબર છે તને મારે અને કેમ મારી નાખવી પડી? કારણ કે એ મને આઉટ હાઉસમાં જોઈ ગઈ હતી એટલે એને પણ. એ દીપ, અમારા ધંધામાં લોહીના સંબંધો જેવું કઈ હોતું જ નથી.
સમજો. चलो चलो जल्दी. સાચા દિલથી કરું તને પ્યાર, સાચા દિલથી કરું તને પ્યાર. સનમ તારી કસમ, સનમ તારી કસમ, સનમ તારી કસમ, સનમ તારી કસમ. પહેલા પ્રેમની જન્મો જન્મની, તારી ને મારી પ્રીત છે પુરાની. પ્રેમી પણ